આજે આપણે બનાવીશું સ્પેશિયલ નવા મસાલા સાથે મઠનું શાક. ફ્રેન્ડ્સ, રેગ્યુલર તો તમે અનેક વખત મઠનું શાક બનાવ્યું હશે, પણ એક વખત મારી રીતે બનાવો, આંગળા ચાટતા રહી જાવ એટલું સરસ આ શાક તૈયાર થશે. અને બનાવવાનો સમય માત્ર 5 મિનિટ. હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપનું મારા રસોડાના કાઠિયાવાડી સ્વાદમાં. હું ભાવનાબેન રાઠોડ. ચાલો બનાવીએ સ્વાદિષ્ટ મસાલા સાથે મઠનું શાક. મઠનું શાક બનાવવા માટે અહીંયા મેં 1 કપ મઠ ઓવરનાઇટ પાણીમાં પલાળીને લીધેલા છે. મઠ છે ને ઉફાળા ગરમ પાણીમાં પલાળવા, જેથી સારી રીતે પલળી જાય અને નીચે કોઈ કાચા પાકા મઠ રહે નહીં. અહીંયા તમે જુઓ કે આપણા મઠ કેટલા સરસ પલળી ગયા છે. હાથેથી કટ કરો ને તો મઠનો દાણો તરત જ કટ થઈ જવો જોઈએ. અને મઠનો ઉપયોગ કરતાં પહેલાં મઠને સારી રીતે સાફ કરી લેવાના. અને પલાળેલા મઠ હોય ને એનું પણ પાણી કાઢી અને 2 પાણીથી મઠ ધોઈ લેવાના. તો જ મઠનું શાક સ્વાદિષ્ટ તૈયાર થશે, નહીંતર શાકમાં તમને અલગ પ્રકારની સ્મેલ આવશે. તો મઠ સાઈડ પર રાખી દઈએ અને શાક માટે સ્પેશિયલ મસાલો બનાવી લઈએ. તો અહીંયા એક બાઉલમાં ઘરનું જમાવેલું મોટી 2 ચમચી જેટલું દહીં ઉમેરશું. દહીંની સાથે 1 ચમચી લસણની ચટણી ઉમેરશું. લસણ ના ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. 1 ચમચી મરચું પાવડર ઉમેરશું, અડધી ચમચી હળદર અને 1 ચમચી ધાણા જીરું. અને બધા જ મસાલા સરસ મિક્સ કરી લેશું. આ રીતે મસાલા પેસ્ટ કરીને જ્યારે તમે મઠનું શાક બનાવશો ને તો મઠનું શાક સ્વાદમાં લાજવાબ તૈયાર થશે. અહીંયા સ્પેશિયલ મસાલા પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. તો ચાલો હવે શાક બનાવી લઈએ. શાક ડાયરેક્ટ કુકરમાં જ કરશું. તો ગેસ પર કુકરમાં 4 ચમચી જેટલું તેલ ઉમેરશું. તેલ ગરમ થાય એટલે અડધી ચમચી રાઈ અને અડધી ચમચી જીરું મિક્સ કરેલું છે એ ઉમેરી દેશું. સાથે 15 થી 20 સૂકી મેથી દાણા પણ ઉમેરી દેશું. ત્રણેય સામગ્રી સરસ કકડી જાય ને એટલે ચપટી હિંગ ઉમેરશું. અને અહીંયા મેં 12 થી 15 મીઠા લીમડાના પાન સમારીને લીધેલા છે. મીઠા લીમડાના પાનનો બહુ સરસ ટેસ્ટ આવે છે, તો ખાસ ઉમેરવા. હવે 1 ટમેટાના ટુકડા પણ ઉમેરી દઈશું. અને બધું સરસ મિક્સ કરી લઈશું. ફ્રેન્ડ્સ, મઠનું શાક એવું છે કે નાના મોટા બધાને પસંદ હોય. તમારે રોટલીની પણ જરૂર ના પડે. એકલું મઠનું શાક ખાશો ને તો પણ પ્રોટીન અને ફાઇબર તમને ખૂબ જ પ્રમાણમાં મળશે. તો અહીંયા ટમેટા પણ સરસ સંતળાઈ ગયા છે. તૈયાર કરેલી મસાલા પેસ્ટ કુકરમાં ઉમેરી દેશું. આ ટાઈમે ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખશું. બધો જ મસાલો તેલ છૂટું પડે ને ત્યાં સુધી સાંતળી લેશું. તો તમે જુઓ ફ્રેન્ડ્સ કે આપણી મસાલા પેસ્ટ એકદમ મસ્ત સંતળાઈ ગઈ છે અને કુકરમાં ઉમેરેલું બધું જ તેલ છૂટું પડી ગયું છે. હવે જે પલાળીને રાખેલા મઠનું પાણી કાઢી અને મઠને મેં 2 પાણીથી ધોઈ લીધેલા એ પાણી પણ કાઢી નાખ્યું છે. તો કોરા થયેલા મઠ કુકરમાં ઉમેરી દઈશું અને બધું જ સરસ મિક્સ કરી લેશું. સરસ મિક્સ કરી લીધું છે. હવે શાકમાં સ્વાદ પ્રમાણે મીઠું પણ ઉમેરી દઈશું. આપણે મસાલા પેસ્ટમાં મીઠું ઉમેરેલું નથી. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું અને મીઠું પણ એકદમ સરસ મિક્સ કરી લેશું. આ સિવાય પણ ફ્રેન્ડ્સ, તમારે જો કોઈ પણ શાકની રેસીપી જોવી હોય ને તો મને કમેન્ટમાં જણાવજો. એ શાકની રેસીપી હું તમારી સાથે શેર કરીશ. ફ્રેન્ડ, આપણી ચેનલ કાઠિયાવાડી સ્વાદમાં મેં લગભગ બધા શાકની રેસીપી તમારી સાથે શેર કરેલી છે. નવી નવી રસોઈ શીખતા હોય કે બેચલર હોય, એના માટે તો આપણી ચેનલ આશીર્વાદ સમાન છે. અને ફ્રેન્ડ્સ, તમારે જો મારા બધા શાકની રેસીપી જોવી હોય તો ઉપર આઈ બટન પર ક્લિક કરશો ને એટલે તમને બધા જ શાકની રેસીપી મળી રહેશે. હવે મઠને આપણે તેલ મસાલા સાથે એકદમ સારી રીતે સાંતળી લેવાના છે. પાણી ઉમેરવાની બિલકુલ ઉતાવળ નથી કરવાની. ફ્રેન્ડ્સ, કોઈ પણ કઠોળનું શાક બનાવો, પલાળેલા કઠોળને 2 પાણીથી ધોવા ખાસ જરૂરી છે. જો તમે કઠોળને ધોયેલા નહીં હોય ને તો તમે જ્યારે મસાલા સાથે કઠોળને સાંતળશો ને ત્યારે આની ઉપર ફીણા તમને જોવા મળશે. તમે એકાદી વખત ટ્રાય કરી જોજો. ધોયા વગરનું કઠોળ વઘારેલું હશે ને તો જ્યારે વઘારશો ને એટલે તમને આ ઉપર ફીણા જોવા મળશે. એ કઠોળમાં રહેલું એસિડ હોય છે, એટલે પલાળેલું પાણી ખાસ કાઢી નાખજો. હું તમને બીજી ત્રીજી વખત આ સૂચના આપું છું. પલાળેલું પાણી કાઢીને પછી જ 2 પાણીથી ધોઈ અને કઠોળને વઘારવાના. અહીંયા આપણા મઠ છે ને મસાલા સાથે એકદમ મસ્ત સંતળાઈ ગયા છે અને શાકમાં ઉમેરેલું બધું તેલ ફરી પાછું છૂટું પણ પડી ગયું છે. હવે આપણે 1 કપ મઠ પલાળેલા તો 1 કપ પાણી ઉમેરશું અને પાણી મઠ સાથે એકદમ સરસ મિક્સ કરી લેશું. અહીંયા બધું સરસ મિક્સ થઈ ગયું છે. ગેસની ફ્લેમ મીડિયમ રાખશું અને કુકરમાં 2 સીટી કરી લેશું.
કુકરનું ઢાંકણ પેક કરી દઈશું. કુકરમાં 2 સીટી થઈ ગઈ છે અને હવા પણ રિલીઝ થઈ ગઈ છે. ચેક કરી લઈએ. તમે જુઓ કે માત્ર 2 સીટીમાં મઠ એકદમ સરસ બફાઈ ગયા છે. હવે આ શાકને વધારે સ્વાદિષ્ટ બનાવવા માટે 1 લેમન ક્યુબ ઉમેરશું. તમે અડધા લીંબુનો રસ પણ ઉમેરી શકો છો. લેમન ક્યુબ કઈ રીતે બનાવવા એની રેસીપી હું તમારી સાથે ઓલરેડી શેર કરી ચૂકી છું. લિંક તમને ઉપર આઈ બટન પર મળી જશે. 1 ચમચી ખાંડ ઉમેરશું, ચપટી જેટલો ગરમ મસાલો અને ફ્રેશ સમારેલી કોથમરી ઉમેરશું. ગળાશ તમને શાકમાં પસંદ હોય તો ખાંડ ઉમેરવાની, ના પસંદ હોય તો સ્કીપ કરી શકો છો. પણ મઠનું શાક થોડું ખાટું મીઠું હશે ને તો વધારે સ્વાદિષ્ટ લાગશે. બધું જ સરસ મિક્સ કરી લેશું. અત્યારે આપણે રોટલી સાથે ખાવા માટે આ શાક બનાવેલું છે એટલે મેં થોડો રસો રાખેલો છે. પણ જો તમારે એમ જ ખાલી શાક ખાવું હોય તો પાણીનું પ્રમાણ થોડું ઓછું ઉમેરવાનું. તમે જોયું ને કે માત્ર 5 જ મિનિટમાં મઠનું શાક તૈયાર થઈ જાય છે. અને સ્વાદ તો એવો, એક વખત બનાવો એટલે વીકમાં 2 વખત ફરમાઈશ આવે. તો વિડીયો પસંદ આવ્યો હોય ને તો વિડીયોને 1 લાઇક ચોક્કસ આપજો. અને આવા જ નવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને પાસે રહેલું બેલ પણ પ્રેસ કરી રાખજો, જેથી આવનારા બધા જ નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં આપને મળે. આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.